हेलो फ्रेंड्स, वेलकम टू लेक्चर नंबर 8 ऑफ यूनिट नंबर 2, इंट्रोडक्शन टू एसक्यूएल। प्रेजेंटेशन प्रिपेयर्ड बाय मिसेस रिया देसाई, लेक्चरर इन कंप्यूटर इंजीनियरिंग, श्रीकेजी पॉलिटेक्निक, भरूच, एंड मायसेल्फ निकुल जयसवाल, लेक्चरर इन कंप्यूटर इंजीनियरिंग, श्रीकेजी पॉलिटेक्निक, भरूच। सो दिस विल बी अवर लास्ट लेक्चर इन दिस यूनिट। सो लेट्स हैव क्विक रिकैप ऑफ अवर प्रीवियस लेक्चर। सो इन द प्रीवियस लेक्चर वी हैव डिस्कस द कन्वर्जन फंक्शंस, मिसलेनियस फंक्शंस एंड ग्रुप फंक्शंस। तो कन्वर्जन फंक्शन में आपणे जोयुं हतुं के कैरेक्टर में डेट में कन्वर्ट करवा माटे आपणे टू डेट फंक्शन यूज करीए छे। नंबर्स ना डेट ने कैरेक्टर में कन्वर्ट करवा माटे आपणे टू केर फंक्शन यूज करीए छे, अने टू नंबर फंक्शन आपणे कैरेक्टर जो कोई नंबर्स होय एने नंबर्स में कन्वर्ट करवा माटे यूज करीए छे। तो इट मे बी पॉसिबल के डिफरंट सिच्युएशन्स में आपणे टाइपकास्टिंगनी जरूरत पड़े तो ए सिच्युएशन में आपणे कन्वर्जन फंक्शन यूज करीए छे। हवे कन्वर्जन बे टाइपना होय छे, ए पण आपणे जोयुं हतुं, इम्प्लिसिट कन्वर्जन एंड एक्सप्लिसिट कन्वर्जन। सो समटाइम्स एसक्यूएल सर्वर विल ऑटोमेटिकली टाइपकास्ट दी डेटास, सो देट विल बी कॉल्ड एज अ इम्प्लिसिट कन्वर्जन। જ્યારે આપણે કોઈ બહારથી એક્સપ્લિસિટલી કન્વર્ઝન કરવાની જરૂર પડે તો આપણી પાસે ત્રણ ફંક્શન્સ છે, ટુ કેર, ટુ ડેટ એન્ડ ટુ નંબર, ક્લિયર? સો દેટ વી હેવ સીન ઇન ધ પ્રીવિયસ લેક્ચર. આફ્ટર દેટ વી હેવ સીન ધ મિસલેનિયસ ફંક્શન્સ દેટ આર નોટ ઇન ધ પર્ટિક્યુલર કેટેગરી ઓફ ધી સ્કેલર ફંક્શન્સ, બટ વી મે યુઝ ધીસ ફંક્શન્સ ઇન ડિફરન્ટ કેસીસ લાઇક યુઆઈડી. દેન યુઆઈડી વિલ હેલ્પ અસ ટુ આઈડેન્ટિફાઈ ધી આઈડી ઓફ ધી યુઝર. Then uname will help us to identify the name of the user that has been logged in. Then greatest and least. So that was the miscellaneous function that can be used in the SQL. So that was the end of our scalar function. And after that we have seen the aggregate function that is also called as a group function. So in the scalar function we take the row by row input and the output will be a single. So in the scalar function we'll take the one row as an input and it will give the output. That means if you take the 10 rows as an input, then it will give the 10 rows as an output. So that was all about the scalar function. And in aggregate function we take the number of rows as an input and the output will be a single output. So sum, average, max, mean, that will be considered, that will be called as a group function. So sum function will help us to identify to calculate the sum of the all the values that is present in particular column. Then max will help us to identify the maximum value in the particular column. So this is how the group function works. Now in today's lecture we will discuss the sorting of data and grouping the data. So in the sorting of data we use the order by function, and in the grouping the data we use group by and having. So to sort the data in particular order we use the order by, and to group the certain data in particular group, in that case we use the group by function. So in the grouping function we will use the two functions. First is group by, that will help us to group the data, and second is having, so that will help us to apply the certain conditions on the group functions. So let's start with our first topic, that is order by. So to view the data in sorted order, ascending or descending order, we use the order by. तो जे आपने data ने आपने select query जारे लखी है, तो data आपने view करी शकी है, data access करी शकी है, ने आपने print करी है, तो ए time में data ने जे आपने print करी है, ए time में आपने data sort करवा माटे order by function ने use करी है, तो normally order by function आपने select query में use करता होई है, तो एक बात हमेशा याद रखी, जारे तमें order by function use करो, that doesn't mean के तमारा data जे छे, database में जे data store था हो छे, એ પર્ટિક્યુલર એસેન્ડિંગ કે ડિસેન્ડિંગ ઓર્ડરમાં સોર્ટ થશે એવું નથી થતું, એ જસ્ટ એ ઓર્ડરમાં પ્રિન્ટ કરે છે, ક્લિયર? તો જ્યારે પણ આપણે ઓર્ડર બાય ફંક્શન યુઝ કરીએ એનો મતલબ શું થાય કે જ્યારે આપણે ડેટાને પ્રિન્ટ કરીએ છીએ વિથ ધ હેલ્પ ઓફ સિલેક્ટ સ્ટેટમેન્ટ, ઇન દેટ પ્રિન્ટિંગ ઓર ઇન દેટ એક્સેસિંગ ધ ડેટા, ધ ઓર્ડર ઓફ પ્રિન્ટિંગ વિલ બી ઇન ધ એસેન્ડિંગ એન્ડ ડિસેન્ડિંગ ઓર્ડર. એકચ્યુઅલ ડેટાબેઝ કે ટેબલ આપણું સોર્ટ નથી થતું, પણ જે ટેબલમાં જે ડેટા છે એને આપણે જ્યારે પ્રિન્ટ કરીએ છીએ એ કેસમાં એ જે પ્રિન્ટ થાય છે ત્યારે ડેટા સોર્ટેડ ઓર્ડરમાં પ્રિન્ટ થાય છે. તો આ વાત હંમેશા યાદ રાખવાની કે જ્યારે આપણે ઓર્ડર બાય યુઝ કરીએ ત્યારે એ ડેટા પ્રિન્ટ કરે ત્યારે ઓર્ડર ફોર્મમાં હોય. સો યુઝ ઇન સિલેક્ટ સ્ટેટમેન્ટ, સોર્ટિંગ ઇઝ પરફોર્મ બેઝડ ઓન ધી વેલ્યુઝ ઓફ કોલમ સ્પેસિફાઈડ ઇન ધી ઓર્ડર બાય ક્લોઝ. તો જ્યારે પણ આપણે ઓર્ડર બાય ક્લોઝ લખીએ છીએ તો એની પાછળ આપણે લખવાનું હોય છે કે કઈ કોલમથી આપણે સોર્ટ કરવું છે. સો બેઝડ ઓન દેટ કોલમ the sorting will be performed. So default order will be ascending. So jyare pan apne order by execute kariye
क्लॉज ने त्यारे डिफॉल्ट जे ऑर्डर होय दैट विल बी दी एसेंडिंग ऑर्डर पण आपणे एने डिसेंडिंग में पण करी शके विथ दी हेल्प ऑफ डीईएससी क्लॉज. सो डीईएससी आपणे स्टार्टिंग में जोयुं तो कि डीईएससी नो मतलब डिस्क्राइब पण थाय छे पण ज्यारे तमे सिलेक्ट स्टेटमेंट में डीईएससी लखो दैट इज एनो मतलब के डिसेंडिंग ऑर्डर में सॉर्ट करवानो छे. सो टू सॉर्ट द डेटा इन डिसेंडिंग ऑर्डर वन मस्ट स्पेसिफाई द डीईएससी एज एन ऑर्डर. So when multiple columns are provided and some rows contain same data for column, then sorting is performed based on the data of the next specified column. तो જ્યારે આપણે સોર્ટ કરીએ ત્યારે આપણે એક કોલમનું નેમ આપીએ છીએ કે જેનાથી આપણે સોર્ટિંગ પરફોર્મ કરવાનું છે પણ આપણે મલ્ટીપલ કોલમ નેમ પણ આપી શકીએ બરાબર છે. તો લેટ સપોઝ કે આપણે કોઈ સોર્ટિંગ કરીએ નેમથી સોર્ટિંગ કરીએ અને બે પર્સનના નેમ સેમ હોય તો આપણે સેકન્ડ કોલમને કન્સિડર કરીશું એને સોર્ટ કરવા માટે. સો મલ્ટીપલ કોલમ ઓલ્સો કેન બી ગિવન ઇન sorting of data. So syntax is select star from table name. Star ની જગ્યાએ આપણે કોઈ પણ કોલમ નેમ પણ લઈ શકીએ છીએ, એવું જરૂરી નથી કે અહીંયા સ્ટાર જ લેવું, બટ અહીંયા આપણે કોલમ નેમ્સ પણ સર્ટેન લઈ શકીએ. સિલેક્ટ કોલમ નેમ્સ ફ્રોમ ટેબલ નેમ, ઓર્ડર બાય, પછી આપણે લખવાનું છે ઓર્ડર બાય ક્લોઝ અને કયા કોલમથી ઓર્ડર કરવાનું છે એ બરાબર છે. તો તમે બે કોલમથી ઓર્ડર તમે કરતા હો સોર્ટિંગ તો તમે બે કોલમ પણ લઈ શકો, સિંગલ કોલમ પણ લઈ શકો. Let's start with the example. The first example is select account number CNAME from deposit order by CNAME. So let's see how it will be executed in the SQL. So apni paase ek table che deposit jo already main insert karelu che. To tame josho ke ahiya data print thai che barabar che. Select star from deposit tame account number che, customer name che, branch name che, amount che ane date che. તો મારે સોર્ટિંગ પરફોર્મ, મારે પ્રિન્ટ ડેટા મારે પ્રિન્ટ કરવા છે પણ સી નેમનો ઓર્ડરમાં, એટલે જે કસ્ટમરનો નેમ છે એ આલ્ફાબેટિકલ ઓર્ડરમાં હોવું જોઈએ. દેટ મીન્સ કે જેનું નામ એ થી સ્ટાર્ટ થતું હોય ફર્સ્ટ, પછી બી થી સ્ટાર્ટ થતું હોય, પછી સી થી સ્ટાર્ટ થતું હોય, એ રીતે આપણે ઓર્ડર કરવું છે. તો શું કરીશ, સિલેક્ટ એકાઉન્ટ નંબર સી નેમ, એટલે આપણે સ્ટારથી કરી જોઈએ, સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડિપોઝિટ ઓર્ડર બાય સી નેમ. એનો મતલબ કે હું બધે ડેટા પ્રિન્ટ કરું છું પણ જે પ્રિન્ટ થશે, જે ડિસ્પ્લે થશે, તો દેટ ડિસ્પ્લે મસ્ટ બી ઇન ઓર્ડર ઓફ સી નેમ. તો તમે જોઈ શકો છો કે અહીંયા જે ઉપરનો તમે આઉટપુટ જુઓ અને નીચેનું આઉટપુટ જુઓ, તો નીચેનું આઉટપુટ આ સી નેમના એકોર્ડિંગલી સોર્ટ થયેલું છે. સો અનિલ, ક્રાંતિ, માધુરી, મેહુલ, મીનુ, પ્રમોદ, સંદીપ, શિવાની અને સુનિલ, તો આ આલ્ફાબેટિકલ ઓર્ડરમાં છે. તો એવી જ રીતે હું સી નેમની જગ્યાએ એ ડેટ પણ લઈ શકું. જો એ ડેટ લઈશ તો તમે જોશો કે ફર્સ્ટ 1 માર્ચ 1995, પછી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, નવેમ્બર, ડિસેમ્બર, પછી જાન્યુઆરી 96, માર્ચ એન્ડ માર્ચ 96. તો આ રીતે આપણે ઓર્ડર બાય પરફોર્મ કરી શકીએ. એવી જ રીતે આપણે પર્ટિક્યુલર ખાલી કોઈ પર્ટિક્યુલર ડેટા જ કોલમ જ જોઈતી હોય, બધા ડેટા ના જોતો હોય, તો પણ આપણે લખી શકીએ. સો સિલેક્ટ એકાઉન્ટ નંબર સી નેમ ફ્રોમ ડિપોઝિટ ઓર્ડર બાય સી નેમ, સિલેક્ટ, સિલેક્ટ નો સ્પેલિંગ ખોટો છે, સો ઇટ ઇઝ 100. તમે જોઈ શકો છો કે આપણે ઓર્ડરમાં થઈ શકે છે. એવું જરૂરી નથી કે જે આપણે પ્રિન્ટ કરીએ છીએ જ, અહીંયા તમે એ ડેટ ભલે નથી લેખતા પણ તમે એ ડેટથી પણ એને શોર્ટ કરી શકો. ક્લિયર? સો ધીસ ઇઝ હાઉ ધ ઓર્ડર બાય વિલ વર્ક. હવે આપણે આ જોયું કે આ મેં લખ્યું છે સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડિપોઝિટ ઓર્ડર બાય સી નેમ, તો એસેન્ડિંગ ઓર્ડરમાં થાય છે. તો ડિસેન્ડિંગ ઓર્ડરમાં મારે કરવું હોય તો મારે લખવાનું છે સી નેમ પછી ડીઈએસસી. તો એ પછી તમે જુઓ છો સી નેમ તો એ ડિસેન્ડિંગ ઓર્ડરમાં, એટલે સુનિલ, શિવાની, સંદીપ, પ્રમોદ, એ રીતે જશે. સુનિલ, શિવાની, સંદીપ, પ્રમોદ, મીનુ, મેહુલ, માધુરી, ક્રાંતિ અને અનિલ. સો ધીસ ઇઝ હાઉ ધ ડિસેન્ડિંગ ઓર્ડર ઓલ્સો કેન બી પરફોર્મ. ક્લિયર? સો ધીસ ઇઝ હાઉ વી કેન પરફોર્મ ધી સોર્ટિંગ ઓફ ધ ડેટા વાઇલ ડિસ્પ્લેઇંગ. Now next is grouping the data of a table. So for the grouping the data, we use the group by clause. So it creates the data set containing the several set of records grouped together based on the condition. So જે આપણે condition આપી છે, condition ના base પર એ data નો group create કરશે. તો grouping કેવી રીતે થાય કે let's suppose કે મારે count કરવું છે customer, બરાબર છે? તો customer હું count કરું તો એ મને total number of customers આપશે. પણ જો મારે branch wise count કરવું હોય તો કે પર્ટિક્યુલર બ્રાન્ચમાં કેટલા કસ્ટમર છે એ મારે આઈડેન્ટિફાય કરવું હોય તો ગ્રુપ બાય ક્લોઝથી હું કરી શકું. એવી જ રીતે આપણે બીજું એક્ઝામ્પલ લઈએ કે મારી પાસે એક ટેબલ છે, બ્રાન્ચ ટેબલ છે, એ ટેબલમાં બ્રાન્ચ નેમ છે અને એની સામે સિટી છે કે આ બ્રાન્ચ કઈ સિટીમાં આવેલી છે. ક્લિયર?
તો મારે પર્ટિક્યુલર સિટીમાં જો હું કાઉન્ટ અપ્લાય કરીશ તો મને ટોટલ નંબર ઓફ બ્રાન્ચ મળશે કે આટલી બ્રાન્ચ છે, પણ મારે પર્ટિક્યુલર સિટીમાં કેટલી બ્રાન્ચ છે એનું ગ્રુપ કરવું હોય કે એક સિટીમાં કેટલી બ્રાન્ચ છે બીજી સિટીમાં કેટલી બ્રાન્ચ છે તો એને ગ્રુપિંગ કહેવાય. તો એવો જ્યારે મારે ડેટા જોઈતો હોય ત્યારે હું ગ્રુપ બાય ક્લોઝનો યુઝ કરીશ. સો ધ એસક્યુએલ ગ્રુપ બાય ક્લોઝ ઇઝ યુઝ્ડ અલોંગ વિથ ધી ગ્રુપ ફંક્શન ટુ રિટ્રાઈવ ધ ડેટા ગ્રુપ એકોર્ડિંગ ટુ વન ઓર મોર કોલમ્સ. તો ગ્રુપ બાય ક્લોઝ ક્યારે યુઝ કરે છે? જ્યારે પણ આપણે ગ્રુપ ફંક્શન યુઝ કરીએ તો ગ્રુપ ફંક્શનમાં આપણે ગ્રુપ બાય ક્લોઝ યુઝ કરી શકીએ. તો ગ્રુપ ફંક્શન શું કરે છે કે કાઉન્ટ કાઉન્ટ કરશે, મેક્સ મેક્સિમમ આઈડેન્ટિફાય કરશે, મિનિમમ એ મિનિમમ આઈડેન્ટિફાય કરે, બરાબર છે? તો કાઉન્ટ હું જ્યારે એપ્લાય કરું, કાઉન્ટ એ ગ્રુપ ફંક્શન છે, તો કાઉન્ટનું કામ શું છે કે જેટલી પણ બ્રાન્ચીસ છે કાઉન્ટ કરશે. પણ મારે સિટી વાઇઝ કાઉન્ટ કરવું હોય તો એ ગ્રુપ ફંક્શન જે કાઉન્ટ યુઝ કરું છું, અને જો સિટી વાઇઝ મારે કાઉન્ટ કરવું હોય તો એને ગ્રુપિંગ કર્યું કહેવાય. અને એ સિચ્યુએશન્સમાં આપણે એસક્યુએલ ગ્રુપ બાય ફંક્શન યુઝ કરીએ છીએ. સો અહીં એક્ઝામ્પલ લખ્યું છે કે કાઉન્ટ બી નેમ વિલ કાઉન્ટ ઓલ બ્રાન્ચીસ ઇન ટેબલ, બટ ઇફ યુ વોન્ટ ટુ કાઉન્ટ બ્રાન્ચીસ પર સિટી, ઇન દેટ કેસ ધ ગ્રુપ બાય ફંક્શન વિલ બી યુઝ્ડ. સો સિન્ટેક્સ ઓફ ધ ગ્રુપ બાય સિલેક્ટ, પછી આપણે કોલમ નેમ લખવાનો છે જે પણ આપણે પ્રિન્ટ કરવાનું છે, એના પછી એગ્રીગેટ ફંક્શન લખવાનું. તો જ્યારે પણ આપણે ગ્રુપ બાય યુઝ કરીએ છીએ એ કેસમાં, જ્યારે એગ્રીગેટ ફંક્શન યુઝ કરતા હોય તો જ આપણે ગ્રુપ બાય યુઝ કરી શકીએ. સો એગ્રીગેટ ફંક્શન વિલ બી મસ્ટ ફ્રોમ ટેબલ નેમ ધેન ગ્રુપ બાય. હવે મારે શેનાથી ગ્રુપ કરવું છે તો મલ્ટિપલ કોલમ્સ પણ આપી શકીએ, પણ આપણે મલ્ટિપલ કોલમ્સ અત્યારે એક્ઝામ્પલ નહીં જોઈએ, આપણે ખાલી સિંગલ કોલમને એક્ઝામ્પલ જોઈશું કે સિંગલ કોલમમાં આપણે ગ્રુપ બાય કેવી રીતે પરફોર્મ કરી શકીએ. સો લેટ્સ સ્ટાર્ટ વિથ ધી એક્ઝામ્પલ. તો અહીંયા પહેલું એક્ઝામ્પલ છે, સિલેક્ટ સિટી કાઉન્ટ બી નેમ ફ્રોમ બ્રાન્ચ ગ્રુપ બાય સિટી. તો જોઈએ આપણે કેવી રીતે એક્ઝિક્યુટ કરીએ છીએ. તો હું પહેલાં એવું લખું છું, સિલેક્ટ, પહેલાં આપણે ટેબલ જોઈ લઈએ, સિલેક્ટ સ્ટાર ફ્રોમ બ્રાન્ચ. તો અમારું ટેબલ છે જેમાં બી નેમ છે અને આ બાજુ તમે સિટી જોઈ શકો છો. તો વીઆરસી જે બ્રાન્ચ નેમ છે દેટ વિલ ઇન ધ નાગપુર સિટી, અજની વિલ બી ઇન નાગપુર સિટી, કારોલબાગ વિલ બી ઇન ધી દિલ્હી, ચાંદી વિલ બી ઇન ધી દિલ્હી એન્ડ ધરમપેટ વિલ બી નાગપુર. એવી જ રીતે અહીંયા સિટી અને બ્રાન્ચ નેમ આપેલા છે. જો હવે હું કાઉન્ટ પરફોર્મ કરું, સિલેક્ટ કાઉન્ટ બી નેમ ફ્રોમ બ્રાન્ચ, તો એનો મતલબ શું છે કે ટોટલ નંબર ઓફ બ્રાન્ચ કાઉન્ટ કરશે. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and 10, બરાબર છે? હવે મારે કાઉન્ટ બ્રાન્ચ નેમ તો કરવું જ છે, પણ મારે સિટી વાઇઝ જોઈએ છે. તો એ કેસમાં હું લખીશ ગ્રુપ બાય સિટી, બરાબર છે? તો અહીંયા 3, 3, 1, 3 આવે છે, પણ હવે આપણે ગ્રુપ બાય કરવા માટે અહીંયા લખવું પણ પડશે કે સિટી પણ મારે પ્રિન્ટ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે નાગપુરમાં 3, દિલ્હીમાં 3, બેંગ્લોરમાં 1 અને બોમ્બેમાં 3. તો આવી રીતે ગ્રુપ બાય ફંક્શન કામ કરે. ક્લિયર? તો જ્યારે પણ એગ્રીગેટ હું ફંક્શન યુઝ કરતો હોઉં અને એ કેસમાં મારે જ્યારે આવું ગ્રુપ કરવું હોય એગ્રીગેટ ફંક્શનમાં, તો એ કેસમાં હું ગ્રુપ બાય ફંક્શન યુઝ કરી શકું. એવી જ રીતે હું મેક્સ પણ આઈડેન્ટિફાય કરી શકું, મિનિમમ પણ આઈડેન્ટિફાય કરી શકું. બીજું એક્ઝામ્પલ અહીંયા છે, સિલેક્ટ સિટી કાઉન્ટ નેમ ફ્રોમ બ્રાન્ચ ગ્રુપ બાય સિટી ઓર્ડર બાય કાઉન્ટ બી નેમ. તો ગ્રુપ બાયની તમે જોડે જોડે ઓર્ડર બાય પણ યુઝ કરી શકો. તો અહીંયા જે પ્રિન્ટ થાય છે, તમે જોયું કે નાગપુર, દિલ્હી, બેંગ્લોર અને બોમ્બે, એને જ મારે ઓર્ડર બાય સિટી હું કરું છું. તો પહેલા બેંગ્લોર આવી ગયું, પછી બોમ્બે આવી ગયું, દિલ્હી આવી ગયું, નાગપુર આવી ગયું. હવે મારે ઓર્ડર બાય આ કાઉન્ટ નેમથી કરવું છે કે જેનો કાઉન્ટ વધારે હોય, જેને બ્રાન્ચ, જે સિટીની બ્રાન્ચ વધારે હોય એ પહેલા લેવાનું આપણે. તો એ કેસમાં આપણે લખીશું ઓર્ડર બાય કાઉન્ટ બી નેમ. તો આવી રીતે આવી ગયું, બરાબર છે? ક્લિયર? હવે મારે ડિસેન્ડિંગ ઓર્ડરમાં લેવું હોય તો તમે પાછળ ડીઈએસસી લખશો તો ડિસેન્ડિંગ ઓર્ડર આવી જશે. હવે ડિસેન્ડિંગ ઓર્ડરમાં આવી ગયા પછી પણ હવે તમે જોશો કે કાઉન્ટમાં અહીંયા 3, 3, 3 આ તો 3 સેમ છે, તો આને પણ મારે શોર્ટ કરવું છે. તો અહીંયા આગળ બીજું લખીશ સિટી. તો હવે તમે જો 3, 3, 3 પણ આવી ગયું, અને જો સેમ હોય એ કેસમાં આ સિટીથી આપણે શોર્ટ કરીશું. ક્લિયર? તો આ રીતે આપણું ગ્રુપ બાય ફંક્શન કામ કરે. નેક્સ્ટ અહીંયા છે, જો સિલેક્ટ સિટી કાઉન્ટ બી નેમ ફ્રોમ બ્રાન્ચ વેર સિટી ઇઝ ઇક્વલ ટુ નાગપુર ઓર સિટી ઇક્વલ ટુ બેંગ્લોર. તો તમે વેર ક્લોઝ પણ ગ્રુપ બાયમાં યુઝ કરી શકો,
तो ए केस में सिलेक्ट सिटी काउंट बी नेम फ्रॉम ब्रांच वेर सिटी इक्वल टू नागपुर कैपिटल में लखव पड़ से कारण के आपो डेटा कैपिटल में है और सिटी इक्वल टू बेंगलोर सिंगल ग्रुप बाय लखवानो रही गयो आपणे ग्रुप बाय सिटी बे सेमीकोलन आवी गया बराबर छे तो नागपुर एंड बेंगलोर क्लियर बराबर छे तो आपणे आ आमां लखी दीधुं वेर क्लोज पण लखी दीधुं तो एमां पण आपणे ऑर्डर बाय फरीथी करी शकीए ऑर्डर बाय काउंट बी नेम क्लियर तो आ रीते ऑर्डर करी देशे तो ग्रुप बाय फंक्शन में आपणे वेर क्लोज पण लखी शकीए बराबर छे હવે અહીંયા મેં જે આ લખ્યું છે વેર સિટી ઇઝ ઇક્વલ ટુ નાગપુર ઓર સિટી ઇક્વલ ટુ બેંગ્લોર પણ અહીંયા મારે એવું લખવું હોય કે વેર કાઉન્ટ બી નેમ ઇઝ ગ્રેટર ધેન ટુ તો એ સિચ્યુએશન અહીંયા પોસિબલ નથી તો વેર ક્લોઝ જે છે એ વેર ક્લોઝને ક્યારેય આપણે એગ્રીગેટ ફંક્શનમાં યુઝ કરી શકીએ નહીં તો જ્યારે પણ એગ્રીગેટ ફંક્શનનું આપણે કોઈ પણ કન્ડિશન લગાવી હોય કે વેર काउंट बी नेम इट इज ग्रेटर देन टू तो ए सीच्युएशन अहीं पॉसिबल नथी तो एवं आपणे कोई परफॉर्म करवू होय तो ए केस में आपणी पासे बीजो एक क्लॉज छे दैट इज कॉल्ड एज अ हेविंग क्लॉज तो लेट्स सी नेक्स्ट इज हेविंग तो हेविंग क्लॉज इज यूज टू फिल्टर द डेटा बेस्ड ऑन द ग्रुप फंक्शन तो जे आपणे ग्रुप फंक्शन लईए छे एना बेसिस पर जो आपणे फिल्टर एप्लाय करवू होय तो विथ द हेल्प ऑफ हेविंग वी केन परफॉर्म दीस सो दीस इज सिमिलर टू वेर कंडीशन बट इट इज used with the group function to jyare pan apne group function ma condition apply karvi hoy in that case we use the having function to group function cannot be used in where clause but can be used in the having clause to me je kidu tamne ke mare evu jovu hoy ke where count b name is greater than 3 to count a group function che to count jo group function as a group function che to group function ma apne where likhi sakie nahi to e case ma apne having thi kaam kari sakie So the syntax is select column 1, column 2, pachi aggregate function from table name group by. Having khali ne khali group by ma use thai. E vaat hamesha yaad rakhvani group by sivay apne having use kari shakiye nahi. Jyare grouping karta hoy ek case ma jo apne condition joye to apne having condition likhi shakiye. So let's see with the example. The first example is select city count b name from branch group by city having count b name is greater than 2. So let's see how it will work. Select city count b name from branch group by city clear તમને આન્સર મળ્યો હવે મારે કેવા જોઈએ છે મારે એ કન્ડિશન મૂકવી છે કે જેની કાઉન્ટ જે કાઉન્ટ બે કરતા વધારે હોય જ મારે કન્સિડર કરવું છે તો અહીંયા હું આવું લખીશ where count b name is greater than 2 is greater than 2 તો આ આપણે જો સિન્ટેક્સની દ્રષ્ટિએ જોઈએ SQL ની સિન્ટેક્સની દ્રષ્ટિએ તો બરાબર લાગે છે પણ જો તમે અહીંયા એક્ઝિક્યુટ કરશો ત્યારે આવશે કે where માં એરર બતાવે સ્ટાર માં SQL કમાન્ડ નોટ પ્રોપરલી એન્ડેડ બરાબર છે તો અહીંયા આપણે where ના લખી શકીએ તો where is not allowed here તો we will write having count b name is greater than 2 તો જ્યારે પણ આવી સિચ્યુએશન હોય કે જ્યાં આપણે એગ્રીગેટ ફંક્શનમાં કન્ડિશનની જરૂર હોય એ કેસમાં વેર ના ચાલે એ કેસમાં આપણે હેવિંગ જ લખવું પડે ક્લિયર બીજો એક્ઝામ્પલ જોઈએ સિલેક્ટ સિટી કાઉન્ટ બી નેમ ફ્રોમ બ્રાન્ચ ગ્રુપ બાય સિટી હેવિંગ સિટી ઇઝ ઇક્વલ ટુ નાગપુર ઓર સિટી ઇક્વલ ટુ બેંગ્લોર તો મારે એવી પણ કન્ડિશન લખવી હોય હેવિંગ સિટી ઇક્વલ ટુ नागपुर क्लियर सो इट विल ओनली प्रिंट फॉर दी नागपुर बराबर है तो आ केस में आप
આવી રીતે હેવિંગ યુઝ કરી શકે. તો હેવિંગ એવું જરૂરી નથી કે ખાલી ને ખાલી હેવિંગ યુઝ કરો તો તમારે એગ્રીગેટ ફંક્શન જ યુઝ કરવું, તમે કોલમ નેમ પણ લઈ શકો. પણ જ્યારે એગ્રીગેટ ફંક્શન યુઝ કરો છો ત્યારે તો તમારે કોલમ ને તમારે એગ્રીગેટ ફંક્શન જો યુઝ કરતા હોય તો આપણે ખાલી હેવિંગ જ યુઝ કરી શકીએ. તો અહીંયા લાસ્ટ એક્ઝામ્પલ જોઈ શકો તમે, સિલેક્ટ સિટી કાઉન્ટ બી નેમ ફ્રોમ બ્રાન્ચ ગ્રુપ બાય સિટી હેવિંગ કાઉન્ટ બી નેમ ઇઝ ઇક્વલ ટુ ટુ, અને એમાં પણ તમે ઓર્ડર બાય પણ યુઝ કરી શકો. તો નાગપુર અહીંયા હું બીજી કન્ડિશન લખું છું, ઓર સિટી ઇક્વલ ટુ બોમ્બે, બરાબર છે? તો આ પ્રિન્ટ થયું. હવે મને એને ઓર્ડર બાય પણ કરવું છે તો હું ઓર્ડર બાય સિટી પણ કરી શકું. તો બોમ્બે પહેલાં આવી ગયું ને પછી નાગપુર. તો આવી રીતે ગ્રુપ બાય, હેવિંગ અને ઓર્ડર બાય એક સાથે પણ આપણે યુઝ કરી શકીએ. ક્લિયર? સો ધીસ વોઝ ઓલ અબાઉટ ઓર્ડર બાય, ગ્રુપ બાય એન્ડ હેવિંગ. આઈ હોપ યુ ડીડ અન્ડરસ્ટેન્ડ ઓલ ધ ટોપિક્સ ધેટ હેઝ બીન ડિસ્કસ ઇન ધીસ વિડીયો લેક્ચર. થેન્ક યુ સો મચ.